નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 13 જુલાઈ 2023 આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદની કેટલાક વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે, તેમજ આગામી સમયમાં ત્રીજો વરસાદી રાઉન્ડ ગુજરાતની અંદર ભારે વરસાદથી અતિભારે વરસાદ પડશે, તેમજ બંગાળની ખાડીમાં સૌથી મોટી ડિપ્રેશન સિસ્ટમ બની રહી છે, જે વાવાઝોડામાં પણ પરિવર્તિત થાય એટલી મજબૂત સિસ્ટમ બનવાના કારણે ગુજરાતભરના જે વિસ્તારો છે તેમજ ભારતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ લાવે તેવી શક્યતાઓ રહેલી છે। જોઈએ સંપૂર્ણ અપડેટ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। સૌથી પહેલા મિત્રો આજની અપડેટ જોઈએ તો આજે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર તેમજ બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ આજુબાજુના વિસ્તારો, ભાવનગર અને બોટાદના કેટલાક વિસ્તારો છે, તેમજ જૂનાગઢ, અમરેલી, મહુવા, ઉના, વેરાવળ, કોડીનાર, રાજુલા, ભાવનગરના જે ઘણા બધા વિસ્તારો છે તેમાં આજે પણ વરસાદની શક્યતા ગણી શકાય। તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, મહેમદાવાદ, ડાકોર, મહુધા, આણંદ, બોરસદ, ખંભાત, તારાપુર, ચાંપાનેર, ગોધરા, છોટાઉદેપુર આ બધા જે વિસ્તારો છે, વડોદરા સુધીના વિસ્તારો, જંબુસર, કરજણ, ડભોઈ તેમાં વરસાદની સંભાવના છે। તો દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે। આવતીકાલે વહેલી સવારે એટલે કે 6 વાગ્યાના સમયગાળા દરમિયાન વડોદરા તેમજ રાજપીપળા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે। હવે જોઈએ આવતીકાલની અપડેટ, જેમાં આવતીકાલે બપોર પછીના સમયે જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, જૂનાગઢ આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે। તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના છે। તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે। હવે જોઈએ 15 તારીખની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો છે, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તેમજ રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। તો અમદાવાદ, મહીસાગર, આણંદ, ખેડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા 15 તારીખમાં રહેલી છે। હવે જોઈએ 16 તારીખની અપડેટ, તો 16 તારીખમાં પણ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે, જેમાં રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે। 17 તારીખ અને 18 તારીખની અંદર પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે। તો આગામી 19-20 તારીખની અંદર પણ સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। 21 તારીખથી લઈ 22 તારીખ સુધીમાં પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, જેમાં વરસાદની શક્યતા સૌથી વધારે રહેલી છે। તો આ સિસ્ટમ જે નવી બની રહી છે તે આગામી સમયમાં ગુજરાત સુધી પહોંચી શકે છે। તો આ રીતે 22 તારીખમાં આ સિસ્ટમ નાગપુર આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં પહોંચી જશે અને ગુજરાતની અંદર 23, 24, 25 તારીખમાં સૌથી વધારે વરસાદ પડવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે, હવામાન નિષ્ણાતો દ્વારા પણ જાહેર કરવામાં આવેલી છે। હવે જોઈએ આગામી સમયમાં ગુજરાતમાં 10 દિવસમાં કેટલો વરસાદ પડી શકે। વલસાડ આજુબાજુ 5 થી 6 ઇંચ, સુરતમાં 6 ઇંચ, વડોદરામાં 4 ઇંચ સુધી, ભાવનગર, ઉના 4, જૂનાગઢમાં 3, પોરબંદરમાં 2 થી 2.5 ઇંચ વરસાદ પડી શકે, રાજકોટ, મોરબી, જામનગર 1 ઇંચ તેમજ અમદાવાદમાં 2.5 ઇંચ વરસાદની સંભાવના છે। દાહોદ પંથકમાં 3 ઇંચ વરસાદ પડવાની શક્યતા, ઉત્તર ગુજરાતમાં 1.5 ઇંચ વરસાદ પડી શકે। તો આ હતી વરસાદની માત્રા કે ગુજરાતની અંદર આ રીતે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે। તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં અને જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ।